જય સિયારામ મિત્રો, આપણા સનાતન ધર્મ વિરુદ્ધ, આપણી સંસ્કૃતિ વિરુદ્ધ જે કોઈ ફિલ્મ બનાવે અથવા તો યુટ્યુબમાં વિડીયો બનાવે અથવા કોઈ લેખ લખે, તો એ આપણી ફરજ છે કે આપણે એને વાંચવું ન જોઈએ કે જોવું ન જોઈએ. ઘણી જૂની કથામાં મોરારી બાપુએ પણ આ જ વાત કરી છે. સાંભળો, મારે તમને પ્રાર્થના કરવાની કે આપણા શાસ્ત્ર વિરુદ્ધ, આપણા દેવદેવીઓ વિરુદ્ધ, આપણા આચાર્યો વિરુદ્ધ, આપણા તીર્થ સ્થાનો વિરુદ્ધ, આપણી નદીઓ વિરુદ્ધ કોઈ પણ વસ્તુ અખબારોમાં કે કોઈ જગ્યાએ આવે તો ભારતીય સંસ્કૃતિના માણસોએ એને વાંચવી નહીં જોઈએ. એ આપણા માટે યોગ્ય નથી. નારદજીનું ફરી એક વખત ભક્તિ સૂત્ર યાદ કરું, દુસંગ સર્વથૈવ ત્યાજ્ય. એ આપણા માટે કુસંગ છે, દુસંગ છે. જ્યાં આપણી શ્રદ્ધાને ચોટ લાગે એવા કોઈ લેખ, એવા કોઈ અખબારો, એવા કોઈ મેગેઝિનો નહીં વાંચવા જોઈએ. સવિનય અસહકાર કરવો, આપણે કોઈની સાથે વિરોધ નહીં કરવો, પણ એ વસ્તુ નહીં અડવાની આપણી શ્રદ્ધા ઉપર ઘા કરે. અને તમને કદાચ જાણ્યું છે, દેશની અંદર આજે રામાયણ ઉપર જેટલા પ્રહારો લોકો કરતા શીખ્યા છે એટલા બીજા ગ્રંથો ઉપર નથી કરતા. ખબર નહીં રામાયણે શું બગાડ્યું. કહેવાતા ડાયા માણસો રામાયણ ઉપર પ્રહાર કરે, સનાતન સંસ્કૃતિનો ઠેકો લઈને બેઠેલા માણસો એમ કહે છે કે રામાયણ વંચાય નહીં, એ તો ચોપાઈ છે ને, લોકકથા છે ને, આમ છે ને તેમ છે. મને દયા આવે છે આ લોકો. જે લોકો આવી પ્રવૃત્તિ કરે આપણા માટે દુસંગ છે, સત્સંગ નથી. આપણા બીજા ધર્મમાં કોઈ કોઈ આમ કેમ આમ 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 આંગળી ઊંચી નથી કરતો, કતલ કરી નાખે, લોકો મારી નાખે. હિન્દુ ધર્મ એટલો બધો વિશાળ ઉદાર છે કે આમાં ગમે તેને ફાવે એમ બોલી શકે, ગમે તેમ લખી શકે. અને આપણી હિન્દુ જનતા એવી થોડી પેલી ઢીલી કે સાંભળી લે છે, સાંભળી લે કે હશે. તમારી ઉદારતાનો અમુક લોકો ખોટો અર્થ કરીને તમને કાયર સમજતા જાય છે, તમને ભીરું સમજતા જાય. એવા સમયે, એવી એક સાંપ્રત, એક એવી સંઘર્ષમય ક્ષણોમાં ભારતીય સંસ્કૃતિની નૌકા છે, ત્યારે મેરે ભાઈ બહેન, તમારી સંસ્કૃતિ માટે સજાગ બનો. તમારા રામકૃષ્ણ, તમારી ગીતા રામાયણ, તમારી વૈદિક પરંપરા, એના માટે તમારે જાગૃત બનવું જ રહ્યું. બુદ્ધિપૂર્વક પ્રયાસો થાય છે સમાજમાં, એના ઉપર વારંવાર હું કહી રહ્યો છું, તોડવાની કોશિશ થાય છે. આ વાતનો જીવનમાં અમલ કરજો. જય સિયારામ.